ધોવાની ભૂકી આવે ને એ નાખી દીધી છે અને થોડુંક ગરમ પાણી નાખ્યું છે. તો હવે વારાફરતી કપડાં હારવી છે. સુકન્યા હાથે મુરત કરવાનું છે. હાલો બટુક શેઠ, પહેલાં તો આમ શ્લોક કંઈક બોલવો પડશે. માત કી જય, જય ગણપતિ દાદા. ફિલ્ટરની નટું અને નળ ને એવું બધું ધોવાનું છે. આને વિશે પ્લેટ ને કાપડ એની વિશે ફિટ થઈ જાય. ઉપર આમ મારી દેવાનું પાછું. બધા બટુક કે ગામ ના આવે ઈ બટુક શેઠ કે. હવે વ્લોગ જોઈ જોઈને હે ને અમારું નામ ફેમસ થઈ ગયું હે. પોર ને વાર્તા કહીશું, પોર ને એવું બધું એવું ન. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા ને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો ડાયરો? બધા મજામાં ને? આઈ હોપ કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે લગભગ 10:30 જેવા થયો હોય છે કાપડું. બાકી તું મજામાં છો? હું ફૂલ મજા. આ છે ને ડાયરો, કાલે આપણે ઘાણામાંથી હું ફિલ્ટરમાંથી કાપડ ખોલ્યા અને આજે કાપડ રહ્યા ને બધા એની સાફ સફાઈ કરવાનો દિવસ ફાઇનલી આવી ગયો છે. અને હે ને જો કાપડ અત્યારે આપણે પાછળના ભાગમાં છે ને ટીપણા પાણીના ભર્યા છે અને એમાં આપણે જે કપડાં ધોવાની ભૂકી આવે ને એ નાખી દીધી છે અને થોડુંક ગરમ પાણી નાખ્યું છે. તો હવે વારાફરતી કપડાં હારવી છે. હાલો જો, એક મોટા ફિલ્ટરના અને એક નાના ફિલ્ટરના કાપડ હારી લીધા છે અને એક મોટા ફિલ્ટરના કાપડ જે અંદર પડ્યા છે. તો પહેલાં છે ને આ બે ફિલ્ટરના કાપડ જે અહીંયા હાર્યા ને એ હવે બોળી દેવી પાણીમાં. આપણે છે ને જો આ ટીપણું જો ને આની અંદર મસ્ત મજાનું થોડુંક ગરમ પાણી કરીને નામ્યું છે અને બીજું પાણી આપણે મોટર ચાલુ કરી અને સીધું જ આવવા દીધું હતું. અને માઇલ પાસે ને આપણે જે વ્હીલ પાવડર આવે ને દૂધથી સફેદી, આમ તો નિર્મા નહીં આવે કાંઈ, આ વ્હીલમાં એક્ટિવ વ્હીલ જે પાવડર આવે ને કપડાં ધોવાનો એ નાખી દીધો છે. અને હવે છે ને અમારા બટુક શેઠના આપણે શું કહેવાય કર કમળથી આપણે શુભ હસ્તે કે કર કમળ કે જે કાંઈ જુઓ એ સારા એવા સુકન્યા હાથે મુરત કરવાનું છે. હાલો બટુક શેઠ, પહેલાં તો આમ શ્લોક કંઈક બોલવો પડશે. માત કી જય, જય ગણપતિ દાદા. હા, અમારે જો બટુક શેઠના હાથે હવે શુભ મુહૂર્ત થઈ ગયું છે અને આપણે છે ને આપણા હાથે એ કપડાં રહ્યા ને એને તળિયે બેહારવાનું કામ કરીશું. તો પહેલાં જો આ નાના ફિલ્ટરના કાપડ ના આમ તો નોખા પાડી આપું છું. જો આ રીતના કાપડ હોય છે ભાઈ, ફિલ્ટર રહ્યા ને એમાં આ રીતના ડબલ કાપડ હોય. એક જો આ રીતનું પ્યોર કોટન હોય અને એક એની ઉપર એ કાપડ હોય. તો આ કાપડ રહ્યા ને એને આ રીતના ધોવાના હોય છે. ગયા વર્ષે આપણે આખી પ્રોસેસ દેખાડી હતી ત્યારે હે ને અમારી પાસે માણસો ઝાઝા હતા ને આ વર્ષે અમારી પાસે માણસો થોડા છે પણ કોઈ વાંધો નહીં. ના બરોબર, ગયા વર્ષે જે હતા ને ના આ વખતે હું બટુક બે જ છે. એટલે બટુકનું કામ બટુકનું કામ જોયું ને એ ભાઈ મારી પાસે કાંઈ ન આવે, હું એટલું કામ કરું છું. આપણે કામ આમ જરીએ આમ ઓલું નહીં કરવાનું, કામ તો જરીએ નહીં આપણે. હવે બટુક સેટ થોડું જાજુ ઓલું કરે પણ આપણે કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું, નો કોમ્પ્રોમાઇઝ કામ બાબતમાં નહીં. તો આ રીતના છે ને અને એક દિવસ પહેલાં તો ભૂતીમાં બોળીને રાખવા જોઈએ ત્યારે એની ચીકણાહટ દૂર થાય છે. અને પછી છે ને આપણે એક દી બધા ભેગા થાય શું ને તેથી બ્રાસ ને એવું લઈને છોડશું ને મોટર ચાલુ કરીને એટલે આપણે કપડાં ધોવા કેમ ઓલું આમ કહે એમ કહી નાખશું. બીજું પાણી ઘટશે બધું કેમ થાય એટલે એમ બુડે એટલા જ છે. પછી બીજું ટીપણું આપણી પાસે છે તો બે ટીપણામાં છે ને આપણે બોળવાના છે. પછી છે ને બધી વસ્તુ જે કાંઈ આપણે હથિયાર ને એવું બધું હોય ને એની સાફ સફાઈ ચાલુ કરી દેવાની છે. બે ફિલ્ટરના નળ અને જે આ કાપડ ફિટ કરવાની નટું જે અંદરની આવે ને એ બધું સાફ કરવાનું છે ઊંચીવાળા પાણીથી. તો એ રીતે આજનો જે તો બધું બોળી જ દેવાનું છે. પછી કાલ બધું એકારે સાફ કરી નાખશું એટલે હું ચીકણું જે હોય ને તેલ ને એ બધું એકારે વીવું જાય પૂરા ચાકે. તો હવે નાના ફિલ્ટરના થોડાક કાપડ વધ્યા છે. તો આ રીતનું કંઈક કામકાજ હાલે છે. વાહ,
આપણે ફિલ્ટરના કાપડ પલાળવાની વિધિ હતી ને એ થાય છે અહીંયા પૂરી. આપણે પહેલાં છે ને જો આ ટીપણામાં પલાળ્યા હતા, પછી વધ્યા એ ઓલા ટીપણામાં નાખ્યા, અને એ સિવાયના જે વધ્યા ને એ જો આ અડધ્યા ટીપણામાં નાખી અને જેટલા કાપડ હતા ને એ બધાને આપણે ભૂકીવાળું પાણી કરી અને એમાં બોળી દીધા છે. અને એની વિધિ છે ને એ થાય છે આપણે અહીંયા પૂરી. હવે છે ને આને 2 દી સુધી પડ્યા પાકવા દેવા પડશે. માથે છે ને જો હાથો આવી જાય ને ત્યારે આમાંથી શિકાશ દૂર થાય છે. તો ત્યાં સુધી હવે આપણે આ કામને વિરામ આપવાનો છે. અને હવે છે ને અહીંથી પાછા હું ને બટુક શેઠ શું કહેવાય પૂચીની થેલી લઈ લીધી ને બધું, તો હાલો જો પૂચીની થેલીને એવું બધું લઈ ને થઈ જાય છીએ હાલતા. અને આ કામ છે એ આજનું કામ આપણું અહીંયા સમાપ્ત થાય છે. હવે પાછું આગળનું કામ છે ને એ બપોર પછી. બાકી અત્યારે હવે છે ને તડકો થઈ ગયો તો પાછા ભાજી જાવી ઘાણે, અને દુકાનોમાં આડે જે કાંઈ સાફ સફાઈને એવું કરવાનું હોય ને લાદીને એવું એ થોડું જાજુ કરવી. આડાવડા ટીપણા નનકા અને ડબ્બા ને એવું જે કાંઈ હોય ને એ જે કાંઈ આગળની પ્રોસેસ છે એ ચાલુ કરીશું. તો હાલો કાપડના નામનો આજ પૂરો થાય છે, ટૂંકમાં પલાળવાનો. તો એના હર હર મહાદેવ. છે અત્યારે રોંઢાના 5:30 વાગ્યાનો, એટલે કે જો હવે દી હાથમમાં આવ્યો છે. અને આજે આપણે બપોર પહેલાં જે ફિલ્ટરના કાપડને એ બધું પલાળ્યું હતું ને એ ફિટ કરવાની જે નટું આવે ને ફિલ્ટરની એ નટું અને નળ ને એવું બધું સવારમાં આપણે ખોલ્યું હતું. એ ને આ ટીપ ને જો ઓલા ટીપણા ને સોચ્યું ને એવું બધું સુકાય ને એ બધું આપણે ધોવાનું બાકી હતું બપોર પહેલાં આપણે ખાલી કાપડ ને એવું બધું પલાળ્યું હતું. અને પછી છે ને બેસી ગયા હતા, એટલે પછી કાંઈ કામ ચાલુ કર્યું નહોતું. તો આ બધું કામ પૂરા પાણી કરીને પાછું ચાલુ કર્યું હતું ને, તો હવે જો અત્યારે એ બધું કામ થઈ ગયું છે પૂરું. ઓલું સોચ્યું ને ટીપણું ને એક આ ટીપ ને એવું જે કાંઈ ધોવાનું હતું ને એ ધોવાઈ ગયું છે. અને હવે જો આ ફિલ્ટરની નટું અને નળ ને એવું બધું ધોવાનું છે. તો હવે સુરજ દાદા હાથમાં આવ્યા છે એટલે બધું એ છે ને આ ટીપમાં પાણી રહ્યું ને એમાં નાખી દે. જો આ ટીપમાં છે ને ના ભેગું રાખજે ને પછી ચડશે નહીં. કઈ કયાના હે આટા નહીં સડે હેરાન થાય. હું જો નટ તમને બતાવું બધું કે ખોલીને દેખાડતો. આ નટ રહીને એ આ રીતની હોય, પ્લેટમાં આ રીતનું સડી જાય અને ટૂંકમાં શું કહેવાય કાપડ અને પ્લેટ વચ્ચે એ ફિટ થઈ જાય. હા આને વિશે પ્લેટ ને કાપડ એની વિશે ફિટ થઈ જાય. ઉપર આમ મારી દેવાનું પાછું. તો આ રીતનું કંઈક આખું મેકેનિઝમ હોય છે ફિલ્ટરની અંદર કાપડ ફિટ કરવાનું. તો એ જો હવે પલાળવાનું છે. એ પછી હવે આગળનું કામ કાલ ચાલુ થશે. આજનું કામ આપણે પાછું અહીંયા સમાપ્ત કરવાનું છે. હાલો આજના દિવસની સહેલી સા અને સહેલું કામ આ કામ પતે પછી હાથ પગ એવું ધોઈ નાખી. એમાં એવું હતું કામ તો બધું પૂરું જ કરી નાખવું હતું, પણ અત્યારે છે ને આપણે વાડીઓની લાઇટ વહી ગઈ એટલે મોટર તો હવે કંઈ ચાલુ થાય એમ છે નહીં. એટલે આપણે ધાબા માથે જે પીવાનું પાણીનો ટાંકો જો ને એમાંથી પાછું પાણી અહીંયા આવવા દીધું હતું. બંબુ આપણે વાલ ફેરવી એટલે અત્યાર પૂરતું આપણું કામ રડી ગયું છે. બાકી આપણે જો સવારમાં કાપડ પલાળ્યા હતા ને એ આવા છે. અને અત્યારે તમે આનો કલર જુઓ અત્યારે કેવા કલરના છે. અને આ ધોવાઈ જાય ને પછી તમને દેખાડીશ. આ જો તમને આની શીકણાઈ કેવી હોય ને એ તમને દેખાડું. તો જો આની અંદર છે ને આ જો ને આ શીકણું જે આવી શિકાશ હોય, આ શિકાશ આપણે આછી જે શું કહેવાય ધોઈને સાફ કરવાના છે. બધા ટીપણામાં જો માથે એવું આવી ગયું છે, આમ તર જેવું જ થઈ જાય માથે. આ તર રહી ને આ તર બધી શીકણા આપણે શિકાશ આવે તેલની. તો એ શિકાશ રહીને એ બધી આપણે શું કહેવાય જે સાબુ ને એવું દઈ ને બ્રશ ઢળીને આપણે કપડાં ધોઈને એ રીતનું ધોઈને સાફ કરવાનું છે. અને પણ જો મને રાજભાઈ જામફળ લઈને બેઠા છે. દેખાડતો જામફળ જો પડામાંથી મારી હાટું ને જીતેન્દ્રભાઈ હાટું. હવેથી છે ને ભાઈ આપણે બટુક શેઠને જીતેન્દ્રભાઈ કહેવું, કેમ કે અમારે બટુક શેઠ નામ ફેમસ થઈ ગયું છે. કાં બધા બટુક કે હવે વ્લોગ જોઈ જોઈને હે ને અમારે નામ ફેમસ થઈ ગયું હે એટલે કીધું હવે હે ને આપણે ભાઈ નામ નથી બગાડવાનું હતું. હવે ઓરિજિનલ નામથી બોલાવીશું જીતેન્દ્રભાઈ. ક્યારેક બોલાવાય જાય મેં એકે બોલાવવાનું ભાઈ કહ્યું તો અંદરથી આમથી હાથ આવ્યું નાથી બટુક જ આવ્યું. એટલે ભાઈ શું કહેવાય જે હાસું હોય ને એ તો હાસું જ રહે છે. એ ભાઈ નથી આ રીતનું કંઈક છે. અને જો સહેલું કામ હાલે છે એટલે શું કહેવાય નટું અને થોડાક નળ પડ્યા ને એ આપણે અત્યારે ટીપમાં મૂકી દેવી અને પછી હાથ પગ ધોઈ નાખવી અને પછી વ્યાજી ઉલટું જો છે ત્યારે રાતના જો 8 વાગી અને 31 મિનિટ થઈ ગઈ છે. અને આજ જો ઘાણેથી બધી સાફ સફાઈને એવું બધું કરતા ને તો ત્યાંથી બધું કામ પૂરું કરી અને દીવાબત્તીને એવું બધું કર્યું
અને પછી આવી ગયા હતા ઘરે અને તેલની બાશ આવતી તો કપડાને એવું બધું બદલાવી નાખ્યું અને આવીને વાળું પાણી કર્યા અને વાળું પાણી કર્યા પછી તો મીટિંગમાં બેઠા હતા અને મીટિંગ પૂરી થઈ ગઈ એટલે આવી ગયા આવી ઘરમાં કૂવા માટે અને ટાઈટ વાય છે ને તો ધાબો ઓઢી ગયા આવી અને આ છે ને ડાયરો આપણે 2 દિવસથી જે ડુંગળી લણવાનું ને એવું કામ હાલતું ને એ ડુંગળી આજ પાછી આપણે ગોંડલ યાર્ડમાં જવા દીધી છે અશોક કાકા લઈને ગયા છે આ વખતે છે ને આપણે એકલાને જ જવા દેવાની હતી ગયા વખતે થોરિયાળીથી અમારે ખગા હતા ને એમની ડુંગળી ભેજી હતી તો એ 2 હતું એટલે પિકઅપમાં લઈ ગયા હતા અને આ વખતે આપણે 45 કટા જેવી હતી મોટી ડુંગળી અને નાની ડુંગળી 2 હતી ને તો બે વકલ જવા દીધી છે અને આ વખતે અશોક કાકા એકલા જ લઈને ગયા છે તો ગાડીવાળા છે ને એ કેરી ગાડી બાંધી હતી તો એ ડુંગળી ઉતારી લઈ આવવાના છે અને અશોક કાકા ત્યાં રોકાવાના છે અને અહીંયા છે ને મારી બાજુમાં કોઈક નમતું એવું ધાબળું ઓઢીને બેઠું હોય એવું લાગે છે આ કોણ છે આ છે અમારે રાજભાઈ જો ત્યારે વચ્ચે જોડી શકે અમારે રાજભાઈ કે જો હજી અહીંયા બેઠા બેઠા જાગે છે કાલે તે બધા ડુંગળી લણતા એટલે જાગતો ને આજે જે જાગે છે અને આજ છે ને અમારે રાજભાઈને કેદુનો ઉદાડ હાલતો એ ઉદાડ પૂરો થઈ ગયો છે કારજભાઈ અમારે રાજભાઈને હે ને ભાઈ કેદુનો મારે ઉદાડ હાલતો તો પાણીપુરી ખાવાનો તો આજ રાજભાઈને કાણેથી આવ્યા ને એટલે પછી મોટું કાંઈ ગયા હતા બટુકને થોડુંક કામ હતું ને કપડાનું તો એટલે પછી વળતા પાણીપુરી લેતા આવ્યા અને કાણે લઈ આવીને પાણીપુરી ખવડાવી દીધી છે એટલે હવે હમણાં રાજભાઈ પાણીપુરી નહીં માંગે કા નહીં માંગે ને તો રાજભાઈ પાણીપુરી નહીં માંગે અને આ છે ને ડાયરો બધા મીટિંગ હટ પૂરી થઈ ગઈ હતી કેમ કે અમારી બાજુમાં વાડી છે ને અહીંયા આપણે જે પદામાં રેવીને આખણે તો ધારની ઓલી બાજુ એક અમારા કુટુંબમાં જ તે અમારે નજીકમાં થાય એક માળી ઓક થઈ ગયા હતા બપોર પહેલાં તો આજ સવારના અમારા બાપુ ને વાલબાપાની બધા ત્યાં જ હતા અને અત્યારે તે પાછા બધા 2 હવા વ્યા ગયા છે ત્યાં ઓગળાદાનમાં બાપુ ને વાલબાપાની બધા એટલે મિટિંગ હટ પૂરી થઈ ગઈ હતી અને અવુભાઈ ને ભાવુભાઈ ને બટુક ને એ તે બધા ઘડીકને આડાવડા ચા પાણી ને એવું પાવાનું એવું કામ હોય ને તો એ તે બધા ના ગયા છે અને આપણે બે આવ્યા હતા ઘરે કૂવા હાટું તો હું ને રાજભાઈ બે બેઠા આવી અને રાજભાઈને હે ને એક વાર્તા આવડે છે સરસ મજાની રાજભાઈ કહેશે વાર્તા હાલો જો પેલા ઇન્ટરવ્યુ એટલે હું કેમેરો તારે સામું રાખું ને એટલે સ્પેશિયલ તારે એકલાને જ વાર્તા કહેવાય હો કહીશ ને તને જે આવડે તને કઈ આવડશે હા તો અમારે રાજભાઈ છે ને ત્રેસ્યા કાગડાની વાર્તા કહેશે હાલ કે ગડો હતો ને એમાં પાણી ઊંડું હતું ત્યાર બાજુ પથ્થરનો ઢગલો હતો પથ્થર નાખીને પાણી ઉડી ગયો પછી એવડું જ હોય નાની વાર્તા શોર્ટ વિડીયો ઘડે શોર્ટ વાર્તા તો પછી ઓલું જ છે ઓલું શું કહેવાય લીમડે આવ્યો કોર ને વાર્તા કશું કોર ને એવું બધું એવું ન છે તો કેમ છે તો તારીખ ને વાર ને એવું બોલવું પડે ને આજની મારી વાર્તા ને એવું એવું તને ન આવડે છે તો જો અમારે રાજભાઈ ને એમ બે બેઠા આવી તો હવે એને પૂરી જાગું કેમ કે ટાઈમ થઈ ગયો છે ઘણો બધો રાજભાઈ ને એવું આવે ને નિકાલથી આવે છે ને ભોગવી દઈશું ને તો હાલો ડાયરો આજનો બ્લોગ છે એ કરી દઈશું અહીંયા પૂરો વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારે રાજભાઈની વાર્તા કેવી લાગી ને એ ખાસ તમે બધા કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરીને કહેજો કે મારે રાજભાઈની વાર્તા કેવી લાગી કા તો એ કહી દે કે કોમેન્ટ કરજો મારી વાર્તા કે હા તો મારે રાજભાઈની વાર્તા તમને કેવી લાગી ને કોમેન્ટ કરીને કહેજો બાકી મળશું કાલ નવા દિવસના નવા બ્લોગમાં બાય બાય